હેડો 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 એ હેડો નકર રહી જાઓ બહાર અલે આવો જાઓ નકર આવો તો વેલકમ ન જાઓ તો ભીડકમ એ પાટણ બોલ પાટણ એ ડીસા એક તો આ એક બાજુ મારા દામ મસરા અને એક બાજુ માં ડોશી આ ડોશી ઊંઘવા દેતી નહીં એક બાજુ માં મસરા તોડી ખાતા ઉનાળામાં ધાબળા મોટી નું ઊંઘવું પડે છે હું તો કોઈ મરવાનો નહીં હોવા રાખજે ભાઈ હું તો મરે ને તો મારા ગુલ્લે પેલા પરણાઈ દઈએ પછી મરી જાય હારું હવે બંધ થા તારા નોમના કોપી વાપરી તો પછી ખાલી બોલ જ કરા આખો દાડી આયો રે જોને મારા મોમાન ઘરનો પૂંખ લાવ્યો અડધી રાતે શીખે ત્યો હેડ્યો આવે હે અલા કાકા યાર નિવરાય નાખો યાર તમે તો મન અલે એ કાકા જોવા ખાલી એ ગુલિયા કદી આવે તું જાને આવ્યો તો આટલી કડાવું કર્યું તાર અલે પણ તું અડધી રાતે ચોથી હેડ્યો આવી યાર અલા મોમાન ઘરેથી યાર મને તમારી યાદ આવી ને આપી જેવું તો ખાય કા અલે તારી યાદ મારી યાદ આવી તો અડધી રાતે ને હેડી ગયો અડધી રાતે તારા બાને નેઠ ઊંઘ આવી હતી અને એમાં તું આવી ચડ્યો તે બાર તો હું ઘેવું દીધી બધું આ જો કાકા ખાલી એટલે વાસણની હું કમ લાવે તાર મમ્મા કહેતી અલા કાકા વાસણની નહીં યાર એટલે વાસણની આ બુડા આપણા પાટણમાં પેલા ફુવારે 30 રૂપિયા મળે છે તો ખોટી ખાલી અહીંયાથી ઉપાડી લાવે છે આના કાકા ભૂંડ ગયા ભૂંડ એટલે પણ ભૂંડ તો આપણા ખાડીએ કેટલા રહી રોજ ખાવા આવી તને નહીં ખબર પડતી હીરા નહીં આ તો કાકા ખાવાના એટલે ખાવાના ભૂંડા કેવા ભૂંડ કહેવાય આ જો કાકા ચા કોટા ખાલી એટલે તું તાર મોમો તું બધા ગોડા છો બીજું કોઈ નહીં આ ખોટું ખાલી તાર મોમાએ તારું સટકાઈ ના શું લાગે હે વાસણની બનાવી તને ગેરાન દીધી હે કાકા એવું નહીં તો આને કાકા ભૂંડ કહેવાય શેકી ખાવાનું એટલે આ ભૂંડ શેકી ના ખવાય એટલે આ ભૂંડ તો વાત કરે હે કોણ ખાય ખબર હે ભૂંડ એટલે આ ભૂંડ આપણે ના ખવાય હીરા નહીં કાકા આ તો શેતરના કહેવાય શેતરના એટલે આ તન તાર મોમાએ પહેલા તાર વાત કરી હતી ના હોવા કીધું કાકા તારે તાર મોમાએ તને એમ કીધું છે કે તું તાર બા ના દે અને એની વાસણની વાડ છે બારી મહિના બદલે આલ્યા છે રે એવું નહીં કાકા મોમાએ કીધું તું કે આના શેકવાના પછી ખાવાના એટલે ઓને શેકાય ની ના કાકા શેકવાનું કીધું મને અને મને શીખડાવી છે ને ઓમ તાવી ના ચૂલા પર કાકા શેકવાનો ઓમ એટલે હોય ચૂલો તારો બાર ધીરાતે કોઈ ના હળગાવા દા ના કાકા અત્યારે નારું કરવું પડે એટલે તું તારે એમ કહે અત્યારે લાય તો તાર ભાઈ અને તું બી હવા વેલા શેકજો અને ખાધું તો ઈ અમને પારી રહ્યા તો આપણે ભૂંડ નહીં ના કાકા ભૂંડ નહીં આનો કોઈ શું મારું પૂંખ અલ્યા તો એમ કે પૂંખ મારા હોય તો પૂંખ પાડી નાખ્યા તારના તાણે તો કાકા યાર ભૂલી ગયો તો યાર તમને યાદ નતું અને પૂંખ ના કહેવાય આ તો હવે મને મારી થોડીક આપલા ચશ્મા મારા ઘરમાં પડી રહ્યા તારી માં લેવાય નહીં દેતી ના કાકા આના આદત પાડવો પડશે આજની પણ હા તું તાર ભાઈ બે પાડ દેતો તો ના કાકા આ તો ભૂકાઈ જા ને ભાઈ દો તો એક તો સોની યાર મજા ના આવે એટલે પણ મારે તો ખાવા તાર ભાઈ તું બે ખાજો ના કાકા આપણે બે ખાવા એ તો યાર ની ખવડાવવાના આપણે એ કોઈ નહીં એને હમણાં હું પાડીને ઉભો રહી ને એટલે તારી પાન તું બે ખાઈ જાવ આમાં જો. કોઈ રાખતા નહીં બધી તમે નહીં કરો તો ગાય ખવડાવી દે એટલે ના ખવડાવાય ગાય ના ખાઈને વાગે તો કાકા પાડી આલો હાલ જ ના હું હાલની પાડિયાનું તું ના કાકા પાડી આલો પે હુકાઈ જાય યાર કાકો અમના નહીં યાર ના નહીં ખવડાવા તું તાર તો હું તો જઉં યાર જાવ ગાય ખવડાવી દઉં એટલે સીટી ના ખવડાવાય ગાય નહીં યાર તો બાકી આલો એટલે મફાઈ નહીં એ ગોડા તું ઈ તો ગોડો મારો છોકરો એ ગોડો ના ગમે તે કાલે મને બાકી આલો નથી યાર નવું ષડયંત્ર લઈને આવે છે અડધી રાતે ઊંઘવા દેતો નહીં કો કરવું પડશે વાનું હેલો કાકા આપણે બે કરી દઈએ મને આવડે થોડું આવડે હે હોવા જો ભાઈ આમાં આપણને કોઈ આવડતું નહીં કો તો પડી જા કો તો ઉડી જા ના કાકા બારવાને ખાવાના યાર ખાવાના હે હોય હું તો તે ભૂસો ને આપી ગયો તો લાકડા ખુલ્લા છે તારો બાલા છે કાકા બાજુ વાળાને પડ્યા ઉઠાઈ લાવું હાલ એ ઉઠાઈ લાવવાની જવાબદારી તારી એ તો હવા કોને ખાવા પડવાનું કોણ લઈ ગયું કાકા જો ખાવું શીચાલું ખરી પાડિયાલું ખરી હા. પછી તાર બંધ નહીં કહેવાનું
ના એ તો ઘરમાં ઊંઘીએ ને. એ ઘરમાં હોઈ જશે મને કેટલા સાપ બોલીને ઊંઘી છે એટલે હું તને ચોખ્ખું કહું હું કરું હું ખાઉં પણ જો કાકા આ તો કોઈ બોલે ને પૂંખે આનો પૂંખ પાડ નાખું છું. આવો આવો છોકરો જોવે મારે હું કાકા તમારો માનો નહીં. હા માનો થઈને ના રહેતો ન કરે તારી માએ મને આખી જિંદગી મેં મજૂરી કરાવડાવી હે ના કાકા આપણે પાકો માર ખાવાનો સોનો બસ સીધી ખવડાય મને સીધી ખવડાવી દે ના કાકા મોમાં કહેતા હતા તમારે કેળું માટે હારો. એક વાત કહું હા આટલું કોઈ સાચું નહીં તારા બાપે ચમ કાકા પૂંખે ફરી વારું. એટલે નહીં ફરવું ને કીધી મને હોય ફરી વાર છે તારે પૂંખને નાકા મારા બૈડા બધી નહીં જાય તો કાકા હારો આપણે બહાર કરી દઈએ. જો આપણે બેસો ને સોને ખાઈ ગઈ હો હા એમ તો ઘરમાં ઊંઘવા દો. તે લાકડા પેલા ચોરી લાવી દે અરે તો આને તમે રાખો હું એટલી કડા રાખવા લેતો હું. હા તું તારી જમવા બધું હંપી હા હું આવું. તારી માને કોઈ ખબર પડવા દેતો નહીં યાર પૂંખ નો કોતો આજ પૂંખ ખાવ કોતો કોકની માર ખાવ પણ આજ પૂંખ તો ગાડાનો ના રહું અલા હારો ગિયા જલ્દી હરગી રહ્યું. એટલે હરજી રહ્યું ચારનો હરજી રહ્યું બહાર જા પૈયા ઓલવાઈ જા એક તો. ઓય એક તો તારી માની વનાસી બેઠો તો યાર માને નાખો ખાડા. હું ખાને નાખે જામ. એ વાત કરે ખાને નાખવા જાવ તો બધું થાય લે પકાય ના કાકા મને આવડે શીખતા. પછી તો નહીં આવતું તાર લાય હું કમ ના કાકા આવડે હું તો શીખ્યો યાર થોડું હું. એટલે શેકતી શેક ઓમ તું મને શેકતું તો ચાલ ના તમને નહીં શીખવાના ભૂંડ નહીં શીખવાનું. એટલે ફૂંડ નહીં તારો બાર લે એ આવડે એ કાકા હરગી. એટલે આ તો હરજી જા હે કાકા તો લોચો માર્યો હવે. એટલે મને મિલ એમ કર એ આ તો હળગાઈ મિલ છે તું મને હળગાવા આવ્યો હોય કર આમ પાઠા મેલતું કાકા. કોને પક મને લાગે પાઠા ના કાકા ધીમે કાપવાનું ઉપર એવું એમ હા આ તો દામે કાપવાની કાકા શીખવા. હા આ તો છે લે હું હુતડી ના હે દો બેઠો હા બેઠો હા આ તો હુતડી કોની ચોરી લાવે એ તો કાકા પેલા બાજુવાળા નહીં હા. બકુ કાકા એનો આખો ઠેલો ઉપાડી લાયા. એટલે ભૂલે છે ભાઈ ભલે મદદ કરું ભાઈ ભલે કાકા ખબર બહુ છે. અરે હળગે તો તું અલા કાકા નીરે નાખો યાર. તો એમને તો કાકા ના શીખા હરગતા. એવું તો શીખે જા તું દાદા હા શીખે જા શીખાય તો કાકા થોડો હા કાકા આજ મસ્ત ખાલી ખાઉં પૂંખ અને પછી તો તું ખાલી આ કેવી મહેનત કરું છું પૂંખ ખાઈને જોયા ડુંક જેવો ના થઈ જુ ને કાકા ભૂંડી જેવો એટલે ફૂંડ જેવો તારો બાય ના થાય હોય તો ફૂંડ કોઈ પેલા સીરી ના કાકા જે ખાય પૂંખ હા. એ થાય ભૂંડ. એટલે એવું ના હોય એ જે ખાય પૂંખ ને ખાય ભૂંડ થઈ જાય તો પછી પેલા આપણે બધા ખાઈએ ઘઉં તો ભૂંડ ના થઈ જઈએ તેમ કાકા ભૂંડ ના ખાય ભૂંડ. એ તો ભૂંડ તો ખાય જ ને કાકા શીખવા દો. આ તો શીખી જાય કાકા હા તમે કેવી પાડતા યાર ભૂંડ. એટલે અમારા જમાનામાં તો પૂંખ પાડતા એટલે કેવું કરતા ખબર હા મોટલો ભડકો કરીએ હા અને તું દેખાણ ખાલી થાય તો જો પૂરું થાય અસર પાડતો એ કાકા એટલે આ હું કરી દે કાકા ભૂંડ ચોઈ ગયો. એટલે પૂંખને પણ મોય તો કશું દેખાતો દેતવાય રાખ્યો નહીં તે તો મોય ના કાકા આના અંદર આવે ભૂંડ. એના અંદર આ પૂંખે હવે શેકે ને એટલે બહાર આવે. એવું હા છે જે દાદા અંદર એટલે પણ આમાં કોઈ વઠ્ઠું લાગતું નહીં લ્યા ના કાકા હશે કોક તો હશે અંદર. એટલે વના કરતે તું આ ખોટું રહેવા દે અને હવે એના કરતે એમ કર હું આરી પાડું આ કાકા ને કરો તમે કરજો હું આવું. હારું હું કરું તું તારા બે તાપ કર બરોબર અરે કાકા ભૂંડ. એટલે આ પૂંખ ખબર પડશે ઓમાં ઈ હા પાડો તા. હારું પડે ને પડ્યો ઓ કાકા ખૂબ બધો પડ્યો. પડ્યો ને તારા કાકા પાડો. એ છે ઓમાં તો હાથ પડવા માંડ્યા તું આવો કાકા હાથી થોડો નેકડા અંદરથી. એટલે કોઈ બાયની નહેર આવે તો એક વાર એટલે એક વાર કેટલી વખત કે હે તું તો ભાઈ કાકા બધો કચરામાં જતો રહે યાર આપણી મહેનત તો. આ બધી મહેનત અમે કચરામ જવાની જ છે હા કાકા પડ્યો હું ચેટલો બધો. આપણે ફોન કઈ હું જાણું કાકા ઘરનો કોને લીધો એ આપણે. તું તાર જેનો લાયો હોય એનો જાતે તું જઈને મિલ જાય અને આ ઘઉં હું સાફ કરું તા થઈ ગયું કાકા નેચે પડી બધું લઈ લો હળો. હારું એ દે હવે હું આવે એમ દઉં તું એ ખાટલો મિલ જાય જા મિલ્યો કાકા ખાડા. ત્યાં ખાડા નહીં જવાનું બોલા કાકા ખો બધો હો. એટલે આખો બધો કોઈ નહીં રસ્યા છે મોય કોઈ તારો બાય નહીં વધ્યો તો મોય ના કાકા આટલો તો હોય યાર. એમ ને હો કાકા આપણે બેન ચાલી રે. હારું આવે એટલે તું તાર જા મોરખો કરી પછી તને બોલાવો હો. હા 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 જા તમે લઈને આવો હું ઘેર જાઉં. હા તું જા ઘેરમાં હવે હમું કરીને આવો વાહ. યા અરે કાકા હેડો ગયા મોડું થાય એક તો ભૂખ લાગી. એટલે એક તો તારે ખાવું નહીં મોય પાછું હેરાન કરવું ખોટું ખાલી એટલે તારો બાય ને સાફ કરવા બેઠો તો ઉધી તું ટોકન જતો રહેતો ટોકન ઓય ખાટલામાં જો ઉઈ દેવાના આવતું તું કાકા રિક્ષામાં બે બેન થાકી ગયો તો હું. એટલે રિક્ષા બે થાકી ગયો હોય કે તો આકાળા મેં સાથ થઈ ગયા એ તો કાકા ખાવો તો થાય. હજી સાફ કરવો પડશે બાપ ચમ કાકા આટલો લગી રજ.
એટલે તને તે મારે આશું તું તો એ શું પેલા ચૂલામાં પડી ગયો કાકા અડધો એ તો તો ચૂલામાં જા દેતવા હા દેતવા જા તો ખબર હતી દેતવા જતો બીજું કશું મારે રાખ્યું નહીં તે બધું હળગાઈ દીધું આમાં ફેરો તો મંડ્યો તો નવાઈનો ચાલે કાકા આપણે બે જણા તો આટલો ઘણો હોય હું તો અસર લાગે ને મારો ધોણી જેવો લાગે કાકા એ તોણી પરી જ કહેવાય ના ને ધોણી જેવો લાગે હો કાકા તોણી એ આ તો ગામડામાં તો કેવું ખાઈ ખબર હતી તું ખા અને લે મને માં બલ્લે થોડો રાખજે એમ કદી એટલે માં નાખો ખાડામાં યાર એટલે માં ને નહીં મારા બલ્લે હું પોતે તો કાકા હાલ થઈ રહ્યો બે જણા આપણે ભેગા થઈ કોઈ બે જણા ખાવ નહીં માતો હતા વાતમાં ચવાતો નહીં ને ત્યારે બરોબર ની ઊંઘ આવી હતી અડધી રાતે મારી ઊંઘ ઉડાડી દીધી યાર હવા તો કાકા ભૂખાઈ જાવ તો દોતમાં ભરાઈ રહે તમારે ના ના એ તો નહીં ભરે રે તો એમ તમારે તો દોત તો પણ હાડા એટલું ચોખ્ખું પડ્યું ને એનું લઈને ભરાઈ થઈ ગઈ ભાવ એ કોણ કરો કાકા હા તમારા ભાગના ગુજામ મેલ દો હોય એટલે ગુજવામ ના ભરે પછી રાતે ઉંદેરા તોડી ખાય તારો ભાઈ એક તો મસરા દાડે તોડી ખાય હે પણ ઉંદેરા તોડી ખાય વાત કરે તો કાકા હવે ઘરમાં લઈ જઉં હવે ઘરમાં લઈ જાય પચાસ પૈને ના કહેતો ભાવ એ માન નો નાલો નાખો ખાડામાં યાર ચોક જઈ અરે આ માને કોઈ ખાડા નાખવી નહીં ખાડા નાખી તારો બાર રોટલા ઘડી ખબર છે આ યાર લીધે જ આ દાડા આયા કાકા તમારા એના લીધે તારા આયા છે એના લીધે એમ તારા લીધે કારણ કે તું એક તો અડધી રાતે મારા જોડે પેલો થાય હે અને એ તો અડધી કાકા રાતે- હારું ખવડાય તો મને ના લાવે તમારે બધા ભૂંડ આ ભૂંડી ચો કાકા અલ્યા, ભૂંડ. ભૂંડ નહીં પૂંખ કહેવાય મને અને તાર મોમાન ઘેર કોઈ દાડો થાય ને તો આલી વખત કોઈ દાડો પૂંખ ના લાવતો ના કાકા આ ભૂંડ નહીં આ પેલો રાયડાનું લાવ કાકા રાયડાનું એટલે રાયડાનો તારો બાળી ના થાય ના કાકા આવું પાડવાનું આપણે ખેતી એટલે ના પડે રાયડાનો ખાલી રાયડાનો વંકાર જ થાય શાકમાં તો કાકા એ બોલે હવે તું તાર અડધી રાત થઈ છે હું જાઉં આવો તું મને ઊંઘવા દે તું એ હું જ અને આ પૂંખે તો મને પૂંખ જેવો કઈ નાખ્યો છે તાર એટલે હવે તું તાર ખાઈ અને સ્વતી જેવું જા કામ ભૂખ લાગે ક્યાં જો એટલે આ ભૂખ લાગે છે તો અડધી રાતે હું બૂમ પાડી ચિંતા ના કરે પણ અડધી રાતે ઊંઘજે હો હારું એ હારું આ તારા પૂંખે આજ તો મારો પૂંખ પાડી નાખ્યો